भारतीय सूचना प्रसारण मंत्रालय की मोटी कार्यवाही है। पाकिस्तान थी चाली रहेली 35 यूट्यूब चैनल ब्लॉक कराई है। पाकिस्तानी इंस्टाग्राम अकाउंट पण ब्लॉक कराया है। देश विरोधी चैनल अने अकाउंट्स ब्लॉक करवामां आव्या छे। तो भारत विरुद्ध जे प्रकारनुं झेर ओकवामां आवी रह्युं हतुं ते प्रकारनी इंस्टाग्राम अकाउंट अने चैनल ने ब्लॉक कराई छे। इस बारे में ज्यादा जानकारी लेंगे हमारे सहयोगी विनीत से। जी विनीत, बताएं कि कितनी चैनल्स ब्लॉक की गई है और इसके पीछे का रीजन क्या है? जी निश्चित तौर पर मैं आपको बताना चाहूंगा कि 20 यूट्यूब चैनल जो है वो ब्लॉक किए गए हैं और इसके साथ ही साथ 12 वेबसाइट को जो है वो ब्लॉक किया गया है। साफ तौर पर जिस तरह से जो फेक न्यूज में चलाए जा रहे थे या भारत की छवि खराब करने के न्यूज चलाए जा रहे थे उसको लेकर के यह एक्शन जो है वो लिया गया है। जहां तक की सूचना और प्रसारण मंत्रालय के जो सचिव हैं उनका साफ तौर पर कहना है कि जिस तरह से पाकिस्तान के समर्थन से या पाकिस्तान द्वारा या पाकिस्तान की भूमि से जो ये यूट्यूब चैनल चलाए जा रहे थे जिसमें कश्मीर को लेकर के गलत सूचनाएं दी जा रही थी, साथ ही साथ जो जनरल बिपिन रावत हैं उनकी शहादत को लेकर के जो गलत सूचनाएं दी जा रही थी और इसी कारण यह एक्शन लिया गया। तो भारत सरकार ने पूरी तरह से सफाई दी है कि जो लगातार जो पाकिस्तान से फेक न्यूज चलाए जा रहे थे या भारत के विरोधी प्रोपेगेंडा चलाए जा रहे थे, एंटी नेशनल प्रोपेगेंडा चलाए थे, उसको लेकर के बड़ी कार्रवाई की गई है और 20 से अधिक यूट्यूब चैनल और 12 वेबसाइट को जो है वो ब्लॉक किया गया है। इसके साथ ही साथ मैं आपको बताना चाहूंगा कि 35 यूट्यूब चैनल, 2 ट्विटर अकाउंट, 2 इंस्टा अकाउंट और 2 वेबसाइट और 1 फेसबुक अकाउंट के लेकर के भी सरकार ने एक्शन लिया है, उन पर भी कार्रवाई में की है और आने वाले दिनों में इसे ब्लॉक भी कर दिया जाएगा। तो साफ तौर पर सरकार की बड़ी कार्रवाई जो है वो भारत विरोधी ताकतों के खिलाफ की गई है, जो भारत के खिलाफ एजेंडा चलाते हैं, भारत विरोधी एजेंडा चलाते हैं और उनके खिलाफ सरकार ने बड़ी कार्रवाई की है। जी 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 विनीत, इसे यह फलित होता है कि अगर देश विरोधी कोई भी गतिविधि होगी इसको सहा नहीं जाएगा। जी निश्चित तौर पर अगर हम बात करें देश में हित के बारे में बात करें क्योंकि नेशन फर्स्ट की थ्योरी पर लगातार सरकार काम करती है, राष्ट्र सर्वप्रथम के थ्योरी पर सिद्धांत पर सरकार काम करती है और इसी कड़ी में जब पाकिस्तान की भूमि से या पाकिस्तान की सरजमी से या और पाकिस्तान के कुछ ऐसे लोग जो भारत में इंटरनेशनल एक्टिविटी चलाना चाहते हैं वो अगर ऐसी कार्रवाई करते हैं चाहे वो YouTube के माध्यम से, Facebook के माध्यम से, Twitter के माध्यम से या फिर अन्य किसी सोशल साइट के माध्यम से तो उसके खिलाफ कार्रवाई की जाएगी जैसा कि सूचना और प्रसारण मंत्रालय के सचिव ने साफ तौर पर कहा। जी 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 आपका शुक्रिया हमारे साथ जुड़ने के लिए। वेस्टर्न डिस्टर्बन्सना कारणे માવઠું થશે। સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાતમાં માવઠાની શક્યતા, હળવાથી મધ્યમ વરસાદ રહેવાની પણ શક્યતા છે। રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે। પવનની ગતિ 50 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની પણ શક્યતા છે। सौराष्ट्र कच्छ में, कच्छ में एक्सपेक्ट करें भावनगर साइड में, थोड़ा ईस्टर साइड में सौराष्ट्र कच्छ में, पूरा गुजरात में भी सेंट्रल गुजरात, ईस्टर्न गुजरात में लाइट रेन का चांसेस हम एक्सपेक्ट कर रहे हैं। वर्ष ही WD इफेक्ट कर रहे हैं, वो WD के जो ट्रफ है उसकी वजह से हमें जो मॉइस्चर आ रहा है, क्लाउड आ रहा है, इसकी वजह से हो रहा है। विंड स्पीड और ये तो विंड स्पीड वार्निंग भी है नॉर्थ गुजरात कोस्ट के लिए और नॉर्थ अरेबियन के लिए डे 1 और डे 2 के लिए फिशमैन वार्निंग भी है और डे 2 में पूरा गुजरात कोस्ट के लिए फिशमैन वार्निंग है। उसमें क्या हम एक्सपेक्ट कर रहे हैं 20 से 25 नॉट विंड हम एक्सपेक्ट कर रहे हैं और अलोंग द कोस्ट एंड नॉर्थ अरेबियन सी। तो માવઠાની અસર જોવા મળી રહી છે। એક તો પવન જોરદાર ફૂંકાશે, આ સાથે જ ઝરમર વરસાદ પણ થઈ શકે છે, છૂટાછવાયો વરસાદ થઈ શકે છે। જો કે ગઈકાલથી જે વાદળછાયું વાતાવરણ છે આજે સવારે પણ ધુમ્મસની ચાદર જોવા મળી હતી। વાહન ચાલકોને પણ સવારે જ્યારે તેઓ બહાર નીકળ્યા વાહન ચાલકોને મુશ્કેલી નડી હતી। અનેક જગ્યાએ નાના મોટા અકસ્માત પણ સર્જાયા હતા કારણ કે વિઝિબિલિટીનો પ્રોબ્લેમ હતો। બીજી તરફ માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે। આ તરફ ખેડૂતોને પણ પાકમાં નુકસાનની શક્યતા છે। તો માર્કેટયાર્ડમાં ખુલ્લામાં પડેલો જે પાક છે, જે પણ માલ છે, તેને પણ ઢાંકી દેવામાં આવ્યો છે જેથી તેમાં પાણી ન ભરાય અને જેના કારણે તેમને નુકસાન ન થાય। બે દિવસ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં માવઠું થઈ શકે છે। જાન્યુઆરીએ 22 જાન્યુઆરી બનાસકાંઠા, પાટણ, કચ્છમાં માવઠાની શક્યતા।
તો આ સાથે જ અરવલી, બનાસકાંઠા, મહેસાણામાં પણ શક્યતા છે. પાટણ, સાબરકાંઠા, કચ્છમાં પણ માવઠાની આગાહી કરાઈ છે. દ્વારકા, જામનગર, જૂનાગઢ, મોરબી, પોરબંદરમાં પણ વરસાદ થશે. રાજકોટમાં પણ આગાહી છે. 22 જાન્યુઆરીએ દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુરમાં પણ આગાહી છે. 40-60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આ શિયાળામાં ચોથું માવઠું ત્રાટકવાની હવામાન વિભાગની આગાહી છે. દ્વારકા જિલ્લામાં કમોસમી વરસાદ અને ખરાબ વાતાવરણથી જીરુના પાકને મોટું નુકસાન થયું છે. જીરુના પાકને સુકારા નામનો રોગ લાગ્યો છે અને ધરતીપુત્રોની આશા પર પાણી ફરી વળ્યું છે. છેલ્લા એક મહિનામાં 2-3 વખત દ્વારકામાં માવઠું પડતા ધરતીપુત્રોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. દ્વારકામાં ચાલુ વર્ષે 1,54,187 હેક્ટરમાં શિયાળુ પાકનું વાવેતર થયું હતું, જેમાં મુખ્ય ચણા, જીરુ, રાયડો, મેથી જેવા પાકો હતા. સારા પાકની આશાએ ખેડૂતોએ કડકડતી ઠંડીમાં પણ મહેનત કરી હતી. દિવસ રાત એક કરી શિયાળુ પાક લીધો, પણ કમોસમી વરસાદે બધી જ મહેનત પર પાણી ફેરવી દીધું. ખેડૂત હવે સરકાર પાસે આર્થિક મદદની રાહ જોઈ રહ્યો છે. મેં 7-8 વીઘાનું જીરું વાવ્યું છે. કમોસમી વરસાદને કારણે સુકારા જેવો રોગ આવી અને અનેક દવાના છંટકાવ કર્યા, પણ જીરામાં કોઈ પણ દર્દ રોકી ના શક્યો અને 70-80% જીરાનો પાક નિષ્ફળ ગયો છે. 10 દિવસ પહેલાં જે કમોસમી વરસાદ થયો તેનાથી રવિ પાકોમાં, દરેક રવિ પાકમાં નુકસાની થઈ, પણ ખાસ કરીને જીરું છે અને ચણા છે એ પાકો સદંતર ફેલ જશે. થોડ્યા પહેલાં કમોસમી વરસાદ થતાં સૌથી વધુ નુકસાન જોઈએ તો જીરામાં છે, કે જીરામાં કોઈને 70% ગયું ફેલ ગયું છે, કોઈને 50% ફેલ ગયું છે, કોઈને સંપૂર્ણ ફેલ ગયું છે, એમ અલગ અલગ રીતે જીરાને નુકસાન થયું છે. તો માવઠાને લઈને બોલ્યા છે કૃષિ મંત્રી રાઘવજી પટેલ. સરકાર હંમેશા ખેડૂતોની પડખે છે. માવઠાને લઈને સતર્ક રહેવા આદેશ કરાયો છે. અધિકારીઓને પહેલાથી જ આદેશ અપાયા છે. યાર્ડમાં જણસીની હરાજી બંધ કરવા માટે આદેશ કરાયો છે. આગાહીના પગલે રાજ્ય સરકારે અને અમારા ખેતીવાડી ખાતાએ તમામ ખાતાઓને સૂચના આપી છે કે આ કમોસમી વરસાદના કારણે કોઈ નુકસાન ન થાય, ખાસ કરીને માર્કેટિંગ યાર્ડોને બંધ રાખવા જણાવેલ છે આજ અને કાલ. રાજકોટના જામકંડોરણા તાલુકાના મોટા દૂધીવદર ગામના ખેડૂતના મરચાનો પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ મરચા રસ્તા પર ફેંકી દીધા અને રોષ ઠાલવ્યો. કમોસમી વરસાદ, માવઠા અને બદલાતા વાતાવરણના કારણે મરચી બગડી જતા ખેડૂતોને મૂંઝવણ વધી છે. સાથે જ ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડે તો મરચાનો પાક 60% બગડવાથી ખેડૂતો ચિંતિત છે. ત્યારે મોટા દૂધીવદર ગામના ખેડૂતે રોષે ભરાઈ મરચા રસ્તા પર ફેંક્યા છે. બજારમાં 4-5 રૂપિયા કિલો ભાવ મળે છે અને જેથી ખેડૂતને પોસાય તેમ નથી. લીલા મરચા સૂકવીને લાલ મરચા કરવા પડે છે અને જેમાં પણ વાતાવરણ ધુમ્મસ અને માવઠાને લઈ 60% પાક બગડી જાય છે. મરચી છે ને, હા, અમારે લીલા મરચાંનો ભાવ કાંઈ આવતો નથી. 3-4 રૂપિયા ભાવ આવે છે અને હુકવી તો ખરાબ થઈ જાય છે. 50% માલ 60% નીકળી જાય છે, 40% માનવાન હાથમાં આવે છે. લીલા મરચાંનો ભાવ ના આવતો એટલે લાલ મરચાં ફરજિયાત કરવો પડે. લાલ મરચાં કરવો પડે તો અત્યારે માવઠું, ઝાકર, કમોસમી વરસાદ એટલા પડે છે, એના હિસાબે અમારે લાલ મરચા 60-70% બગડી જાય. 35-40% ભાગમાં આવે, એનો 2500-3000 રૂપિયા ભાવ આવે બરાબર. અને લાલ મરચા બગડેલ હોય એ માર્કેટમાં કોઈ લેતું નથી, એના હિસાબે અમારે રોડ ઉપર ફેંકી દેવા પડે. 2500-2700 રૂપિયા ભાવ મળે છે અને 25-3000 નો વીઘે ખર્ચો થાય છે. ખાતરના ભાવ બહુ છે, દવાના ખર્ચા બહુ વધી ગયા છે અને મજૂરી બહુ છે. ખાતરના દર મહિને ભાવ વધતા જાય છે, એના હિસાબે મરચાની ખેતી પોસાય તેવી છે જ નહીં. હાવ આ તરફ પાટણમાં પણ છેલ્લા એક મહિનાના વધુ સમયથી યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે અને જેથી ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાતર માટેની લાંબી લાઇન લાગેલી છે તો યુરિયા ખાતર ગોડાઉનમાં અપૂરતો માલ જોવા મળી રહ્યો છે, જેને લઈ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળી રહ્યું. કેટલાક ગોડાઉનમાં તો માલ ન હોવાને લઈને પણ ખેડૂતોને ધરમધક્કા ખાવા પડી રહ્યા છે. સાથે જ જિલ્લામાં સતત કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, તેમ છતાં પણ મજબૂરીમાં ખેડૂત પોતાના પાકને બચાવવા લાંબી લાંબી કતારોમાં તેઓ ખાતર મેળવવા ઉભા રહે છે. કોરોનાની તમામ ગાઈડલાઇનનો ભંગ થઈ રહ્યો છે. ખેડૂતો રવિ પાકોમાં મોંઘા દાટ
બિયારણો લાવી વાવેતર તો કર્યું, પરંતુ જિલ્લામાં ખાતરની અછત સર્જાતા વાવેતર કરવામાં આવેલ પાક પર સંકટ તોળાઈ રહ્યું છે. ખાતર ન મળવાથી અમારા પાકને મોટું નુકસાન થાય છે. પાણી પાયા પણ મોલ થતો નથી અને વ્યસન થઈ ગયું જમીનને. અને હવે ખરેખર સરકાર આના માટે તાત્કાલિક વ્યવસ્થા કરે. અને ખેડૂત નિષ્ફળતા છે, નામ કહે છે કે ખેડૂત છે, જગત નો તાજ છે, અને ખેડૂત જેટલો કોઈ દુઃખી નથી. એટલે હવે અમારે આ એરિયા માટે અમે 6-5 દિવસથી આવ્યા, પણ અમને મળતું નથી. તો હવે અમારે આ પાકમાં ના મળે તો અમારે પાક લેવાનો છે. ખેડૂતને કે આ સરકાર એમ કે ખેડૂતને મેં આગળ લાવ્યા, પણ ખેડૂતને આગળ નથી લાવતી સરકાર. મધ્ય ગુજરાતમાં ખાતરની અછતના કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડાના માથર તાલુકાના 35 ગામોમાં ખેડૂતો યુરિયા ખાતરની ભારે તંગીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો ખાતર લેવા માટે ખાતર ડેપોની બહાર લાઇન લગાવી રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ખાતર હોવા છતાં પણ અમને ખાતર આપવામાં નથી આવી રહ્યું. અને ત્યારે માતર તાલુકાના ખેડૂતોએ ભેગા થઈ માતર મામલતદારને તેમની યુરિયા ખાતરની જરૂરિયાત અંગે આવેદનપત્ર આપ્યું. ખેડૂતોની અપેક્ષા છે કે સરકારી વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક તેમને યુરિયા ખાતર પૂરું પાડવામાં આવે. હાલ માતર તાલુકામાં સમસ્યા એ સર્જાઈ છે કે ધરતીપુત્રો ખેડૂતોને ખાતરની સમસ્યા સર્જાઈ છે. યુરિયા ખાતરની ખૂબ મોટી તંગી છે. ધરતીપુત્રોને સવારથી જ જે યુરિયા ખાતરનું વિતરણ કરતી સહકારી સંસ્થાઓમાં લાઇનો લગાવવી પડે છે. મારી પાછળ દૃશ્યમાં જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં માતરમાં સવારથી જ અત્યારે કોરોના ટાઈમ જે ચાલી રહ્યો છે તે છતાં પણ ખેડૂતોએ તેમની ખેતી માટે યુરિયા ખાતર મેળવવા માટે લાઇનો લગાવી રહ્યા છે. ખાતરની ખૂબ મોટી અછત માતર તાલુકાના લગભગ 35 ગામોમાં સર્જાઈ છે. આપણી સાથે આજે ખેડૂત આગેવાન છે, એમને આપણે પૂછીએ કે ભાઈ સમગ્ર માતર તાલુકામાં જે આ ખાતરની સમસ્યા છે, શું તકલીફ છે, એના કારણે ખેડૂતોને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. માતર તાલુકામાં અત્યારે શું તકલીફ ખાતરની, જેના કારણે ખેડૂતોને શું પરિસ્થિતિ છે? સાહેબ, અમારું ચોમાસું ફેલ ગયું. અનિયમિત વરસાદ થયો, માવઠું થયું, ડાંગરો ફેલ ગઈ. સરકારે ટેકાના ભાવથી આપ્યું, ખેડૂતને ઘરમાં રહેવાના ઠેકાણે ના હોય તો અનાજ ક્યાંથી ભરી રાખવાના છે? તો એ લોકોએ તાત્કાલિક વેચી દીધું. 270-280-290માં ડાંગરો જતી રહી, ખેડૂત ખલાસ થઈ ગયો. પછી આ ઘઉંના વાવેતર ઉપર અત્યારે નિર્ભરિત છે. તમાકુ, ઘઉં, બટાકા, ટામેટા, જો એના સમયસર યુરિયા ખાતર ના બને તો એ પાક પણ નિષ્ફળ જવાનો છે. ખેડૂતો બધી રીતે બરબાદ થવા બેઠો છે. અત્યારે સરકારને અમારી વિનંતી છે આપણા માધ્યમથી જાહેર કે ભાઈ તમે ગમે તે રીતે બાય એની વે 5 દિવસમાં કે 10 દિવસમાં ટોટલ ખાતર તાલુકાને મળવું જોઈએ. જો આ ખાતર નહીં મળે તો ખેડૂતો બરબાદ થવાના આરે છે. આજે એટલામાં રોજ 5 વાગ્યા ખાતર, આજે પોહ મહિનાની કડકડતી ઠંડીમાં લોકો પાણી વારે છે રાત્રે અને દિવસે સવારમાં લાઇનમાં ઉભી રહેવાનું, બે ઠેલા ભાગમાં આવે છે. શું ખેડૂત ખાતર નાખે? ખેડૂતોને કોઈ સ્થિતિ હતા એટલી બધી હાર્ડ અને ખરાબ છે કે એની કોઈ સીમા નહીં. ક્યાં રજૂઆત ક્યાં કરશો? અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે, બરાબર. સરકાર સુધી અમે રજૂઆત જાય એના માટે તમામ મુદ્દાઓ આવરી લીધા છે અમે અંદર, અને આ ખેડૂતોને ન્યાય મળે. આજે ખેડૂત જીવતો રહેશે તો દેશ બચવાનો છે. તો અહીંયા સ્થાનિક ખેડૂતનું કહેવું છે કે ખેડૂત જીવતો રહેશે તો દેશ જીવતો રહેશે. માતર સેવા સહકારી મંડળી જે છે, ખાતર વિતરણ કરે છે, એના મેનેજર આપણી સાથે છે. આપણે એમને પૂછીએ ખાતર અંગે શું સમસ્યા? સર, કંપનીમાં અમે લગભગ 1.5 મહિનાથી DI મૂકેલી છે, 60 ટનની આસપાસ, 50-60 ટનની આસપાસ. એની સામે અમને એક જ ગાડી ફાળવવામાં આવી છે અત્યાર સુધી, 12-13 ટનની ગાડી. એટલે એમાં જે પ્રમાણે અમને ટોટલ બેગ મળી એ પ્રમાણે અમે એક એક બે બે થેલી, 3-3 થેલી વિતરણ કરેલું છે. હવે આગળથી જે પ્રમાણે અમને ખાતર ફાળવવામાં આવશે એ પ્રમાણે અમે આગળ ખાતર વિતરણ કરીશું. તો અહીંના જે સ્થાનિક જે મેનેજર છે, એમનું કહેવું છે કે એમને જે પ્રમાણે ખાતરની ગાડીનું જે ફાળવવામાં આવે છે એ પ્રમાણે વિતરણ કરે છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના ફરેણી ગામ નજીક આવેલ કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. માવઠાના કારણે રવિ પાકને નુકસાનની ભીતિ, કુદરતી આફતના કારણે ખેડૂતોને વધુ નુકસાન વેઠવાનો વારો આવી શકે તેમ છે. જે રીતે હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે તેને લઈને ફરેણીને આપણે પહોંચ્યા છે. નિયોજિત ટીમ ફરેણી પહોંચી છે. ફરેણીને આપણે જે ખેડૂત છે આપણી સાથે છે, જે હવામાન વિભાગે જોઈએ જે રીતે 2 દિવસની આગાહી કરી તેને લઈને તે પાકના અંદરમાં કેવું નુકસાન થાય, અત્યારે જે પવનની ગતિ છે તે થઈ છે તેને લઈને એરડાનો પાક છે તે સંપૂર્ણ રીતે ઢળી પડ્યો છે. આપણી સાથે આપણે અહીંના સ્થાનિક ખેડૂતો તેની જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. કિશોરભાઈ, જો માવઠું થાય તો શું પરિસ્થિતિ થાય? માવઠું થાય તો આમાં સારામાં સારી નુકસાની જાય. આજે એરંડાનો પાક છે એ
આની પહેલાં જે કમોસમી વરસાદ ને પવન આવ્યો ત્યારે ભાંગી ગયો છે, 50% પાક ભાંગી ગયો છે, અને હવે જો કમોસમી વરસાદ ને પવન આવે તો સંપૂર્ણ પાક નિષ્ફળ જાય એવી સ્થિતિ સર્જાય. ક્યાં ક્યાં પાકોને નુકસાન થશે? ઘઉં છે, ચણા છે, ક્યાં ક્યાં પાકોને નુકસાન? અત્યારે જો આ કમોસમી વરસાદ થાય તો ઘઉં, ચણા, ધાણા, જીરું, ડુંગળી, લસણ આવા વિવિધ પાકોને સારામાં સારી નુકસાની જાય અને ઉત્પાદનમાં પણ 50-60% ઘટ આવે. જે એરંડાનો પાક છે કે અત્યારે 50% સંપૂર્ણ ઢળી પડ્યો છે, આપણી સાથે બીજા અન્ય ખેડૂત છે તેની જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું કે ભાઈ જયંતિભાઈ, જે વરસાદ કોમસી 15 દિવસ પહેલાં જે વરસાદ થયો હતો તેને લઈને જો હવે માવઠું થાય ને વરસાદ થાય તો કેવીક નુકસાન થશે? અત્યારે જો 15 દિવસ પહેલાં જે વરસાદને વાવાઝોડું આવ્યું હતું ત્યારે જો આ એરંડાનો પાક છે એ જમીન દોષ થઈ ગયો છે સાવ. અને અત્યારે જો હવે નવું આગાહી આવી છે જે વરસાદની હવામાન ખાતાની છે, તો અત્યારે જો વરસાદ આવે તો સંપૂર્ણ પાક ફેલ થઈ જાય એમ છે. અત્યારે જમીન ઉપર તો પડ્યો જ છે, તો વરસાદ આવે એટલે આ એરંડી છે એ સડીને સાવ ખલાસ થઈ જાય. અને નવા પાકમાં બધોય જે છે અત્યારે લસણ છે, ડુંગળી છે, ઘઉં, જીરું, ધાણા આ બધા પાકમાં તો ભયંકર નુકસાની ઓલા વખતે થયેલી જ હતી, પણ હવે થાય તો અત્યારે સંપૂર્ણ પાક નિષ્ફળ જાય એવી પરિસ્થિતિ છે. જે પાક છે જે 15 દિવસ પહેલાં જે હવામાન વિભાગે જે આગાહી કરી તેને લઈને જે માવઠું થયું તેને લઈને જે ખેડૂતોને જે નુકસાનીનો વારો ભોગવો પડ્યો હતો તે 50% જેટલું પાક હતું તે નિષ્ફળ ગયું હતું. અને બીજી તરફ વાત કરું કે આજે જે એરડાનો પાક છે તે અત્યારે જમીન દોષ 50% જેવું થઈ ગયું છે, ખેડૂતો ઉપર અત્યારે વાદળો છવાઈ ગયા છે. મુનાફ બગાડી, ન્યૂઝ 18 ગુજરાતી, ધોરાજી. બુલેટિનમાં આગળ વધીશું, નાનકડા બ્રેક બાદ. પ્રજાસત્તાક પર્વની પરેડનું રિહર્સલ રાજપથ પર કરવામાં આવ્યું. રિહર્સલ 26 જાન્યુઆરીએ દેખાશે દેશની તાકાત અને ભારતીય જાંબાઝોની શક્તિનું પ્રદર્શન, જેનું હાલ રિહર્સલ ચાલી રહ્યું છે. અમદાવાદ શહેરમાં મહિલાઓનું સુરક્ષા કવચ મજબૂત કરવા પોલીસ બેડાએ કમર કસી લીધી છે. અમદાવાદ શહેર પોલીસે સેફ સિટી પ્રોજેક્ટ અંતર્ગત હવે મહિલાઓની સુરક્ષા માટે ડિજિટલ માધ્યમ અપનાવ્યું છે, એટલે કે અમદાવાદ પોલીસે એક ઓનલાઈન સર્વે શરૂ કર્યો છે જેમાં મહિલાઓ પોતાનો અભિપ્રાય ઓનલાઈન ફોર્મના માધ્યમથી પોલીસ સુધી પહોંચાડી શકશે. આ ફોર્મમાં અલગ અલગ 15 પ્રશ્નો કે જે મહિલાની સુરક્ષાને અસર કરે છે તેવા પ્રશ્નોની યાદી મૂકવામાં આવી છે. 1 જાન્યુઆરીથી શરૂ થયેલા આ સર્વેમાં માત્ર 20 દિવસમાં જ 28,000થી પણ વધુ ફોર્મ ભરાઈ ચૂક્યા છે. સ્કૂલ, કોલેજ, ઘરકામ, ખાનગી, સરકારી નોકરી કરતી તમામ મહિલા પોતાના અભિપ્રાયો આ ફોર્મના માધ્યમથી પોલીસ સુધી પહોંચાડ્યા છે અને જેનું એનાલિસિસ કર્યા બાદ પોલીસ એક્શન પ્લાન તૈયાર કરશે. પોલીસે ન માત્ર સોશિયલ મીડિયા પર પરંતુ સામાજિક ક્ષેત્રે જોડાયેલી મહિલાઓના પણ અભિપ્રાય નોંધ્યા છે અને સાથે જ સ્ત્રીઓ સાથે જોડાયેલી એનજીઓની પણ આ કાર્ય માટે મદદ લેવા માટે આવી છે. તો સૌથી મહત્વની વાત એ છે કે પોલીસે આ તમામ મહિલાઓની વિગત ખાનગી રાખવાની બાંહેધરી આપી છે. એક 360 ડિગ્રી વ્યૂ લેવામાં આવે એ રીતનું આ ફોર્મ તૈયાર કરવામાં આવેલ છે અને જ્યારે આ સર્વે પૂર્ણ થાય છે પછી અમારી જે એનાલિટિકલ ટીમ છે એ બધી સમસ્યાઓનું એનાલિસિસ કરીને અને કેવી સમસ્યાઓ કયા વિસ્તારોમાં કઈ રીતથી થાય છે એનું અધ્યયન કરીને અને પછી અમે જે એક્શન પ્લાન બનાવશું આ એક્શન પ્લાનમાં એ ફીડબેક્સનો ઉપયોગ કરવામાં આવશે.
તાજેતરમાં જ રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ દ્વારા એલઆરડી અને પીએસઆઈની ભરતીનું એક કૌભાંડ ઝડપી પડાયું છે. ત્યારે ગાંધીગ્રામ પોલીસ દ્વારા કૌભાંડ મામલે વધુ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપી આરિફ સિદ્દીકી અને નિલેશ મકવાણાની ધરપકડ કરાઈ છે. પોલીસ તપાસમાં આરોપી આરિફ સિદ્દીકીના મોબાઈલમાંથી બનાવટી કોલ લેટર પણ મળી આવ્યા. તેમજ રિમાન્ડ દરમિયાન આરોપી કૃષ્ણા ભરડવા કેન્યામાં પણ છેતરપિંડીના કેસમાં જેલવાસ ભોગવી ચૂકી હોવાનું સામે આવ્યું છે. તાજેતરમાં ઝડપી પાડવામાં આવેલ ભરતી કૌભાંડમાં ઉમેદવારો પાસેથી નાણાંની લેતી દેતી આરોપી નિલેશ મકવાણા કરતો હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું છે. ઉમેદવારોને નિલેશ મકવાણા પોતાની ઓફિસ પર બોલાવી મુખ્ય આરોપીઓ સાથે મીટિંગ કરાવતો હતો. તેમજ ઉમેદવારો પાસેથી મેળવેલા પૈસામાંથી પોતાનું કમિશન પણ મેળવતો હતો. તો મીડિયા સાથેની વાતચીતમાં ડીસીપી મનોહરસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું છે કે આરોપી કૃષ્ણા અને જેનિસના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં વધુ રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે. આજે આરોપીઓ છે, ખાસ કરીને આરિફ અને કૃષ્ણા, આ બંને આરોપીઓ એકબીજાને અલગ અલગ પ્રકારની લાલચ આપીને જ સંપર્કમાં આવેલા છે. જે કૃષ્ણા છે એ હજી અમને કોઓપરેટ તપાસમાં પૂરેપૂરી કરી રહી નથી, એને કારણે અમે એના ફર્ધર રિમાન્ડ માટે માગવા જઈ રહ્યા છીએ. એ ઉપરાંત અમારો એક ચીટિંગનો ગુનો છે માલવ્યા પોલીસ સ્ટેશનનો, એમાં એ પ્રાઇમ એક્યુઝ છે, એટલે એને અમે માલવ્યા પોલીસ સ્ટેશનમાં પણ અરેસ્ટ કરવાના છીએ. અને બાકીના જે બે આરોપી છે એ ગઈકાલે જ અરેસ્ટ કર્યા છે, એટલે એના રિમાન્ડ મેળવીશું. સુરત જિલ્લા ભાજપમાં આંતરિક વિખવાદ સામે આવ્યો છે. ડેપ્યુટી સરપંચની વરણીમાં આંતરિક વિખવાદ વધ્યો છે. ભાજપના કાર્યકર્તાઓએ જિલ્લાના હોદ્દેદારો કાર્યપદ્ધતિ સામે ઉઠાવ્યા છે સવાલ. કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપના હોદ્દેદારોના ઇશારે ડેપ્યુટી સરપંચ બનાવ્યાનો આક્ષેપ કર્યો છે. તો અમારા કયા વ્યક્તિનું સમર્થન કરવું તે પણ એક સવાલ છે, ભાજપ કાર્યકરનું કહેવું છે. તો ભાજપના જ હોદ્દેદારો કોંગ્રેસના કાર્યકરોને સમર્થન આપતા હોવાનો આક્ષેપ છે. સીઆર પાટીલને ફરિયાદ કરીશું તેવું કહેવું છે. આજરોજ માંગરોળના પીપોદરા ગ્રામ પંચાયતમાં નસરુદ્દીન શેખની ડેપ્યુટી સરપંચ તરીકે વરણી કરવામાં આવી છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ રજા આપશું. નમસ્કાર.